नमस्कार दर्शक मित्रों, गुजरात समाचार नी आजनी चर्चा जगतना तात ने केंद्र स्थाने राखीने थवानी छे। एक जमानो हतो ज्यारे एवुं कहेवातुं के उत्तम खेती, मध्यम व्यापार अने कनिष्ठ नौकरी। आजे आ कहेवत ने कोईके ऊंधी लटकावी दीधी छे। ते परिस्थितिमां थोड़ी पूर्व भूमिका आपणे जाणी लईए। दोस्तों, आपणे ज्यारे आजाद थया अने पहली पंचवर्षीय योजना लखवानी शुरुआत थई त्यारे आ देश कुल मळीने 50 मिलियन टन अनाज पैदा करतो हतो। पीएल 480 हेठळ घऊं आवे, ऑस्ट्रेलियानी माइलो जुवार आवे, केर नामनी संस्था आपणने दूधनो पाउडर भेट आपे। આ બધા ચલક ચલાડું ભીખડું લઈને આપણે દુનિયામાં ફરીએ અને એના થકી આપણે આપણું પેટ ભરતા હતા। કડક રેશનિંગનો જમાનો હતો, 34 કરોડ દેવી દેવતા હતા તો પણ એમને આપણે પૂરતા સંતોષી શકતા નહોતા। આમાંથી આજે આપણે ભગવાનની દયાથી 130 કરોડ દેવી દેવતાઓ થયા છે દેશમાં। દરેકમાં ભગવાન વસે છે, પણ એમને જરૂર કરતા વધારે ખાવાનું આપી શકીએ તે પરિસ્થિતિ આપણા કિસાને ઊભી કરી છે। એનો યશ ડોક્ટર સ્વામિનાથનના ગ્રીન રિવોલ્યુશનને આપો, ડોક્ટર કોરિયનના વ્હાઈટ રિવોલ્યુશનને આપો, જગતના તાતની કાળી મજૂરીને આપો, સી સુબ્રમણ્યમને આપો કે પછી આપણા પૂર્વ પ્રધાનમંત્રી લાલબહાદુર શાસ્ત્રીએ જય જવાન જય કિસાનનું જે સૂત્ર આપ્યું અને એક ઝુંબેશ તરીકે આપણા દેશમાં કૃષિ ઉત્પાદન વધારવાની જે શરૂઆત થઈ 70ના દાયકામાં તેને આપવો, જેને આપવો હોય તેને આપણે આપીએ। જશ હંમેશા વહેંચવો જોઈએ, એટલે કોઈ વધારે જશ લઈ જાય, કોઈ ઓછો જશ લઈ જાય એની ચિંતામાં પડ્યા કરતાં આપણા કિસાને આજે આપણને એ સ્થિતિએ લાવી મૂક્યા છે જ્યારે આપણે 300 મિલિયન ટન કરતાં વધારે અનાજ પેદા કરીએ છીએ। 50 મિલિયન ટન હતું, એમાંથી 6 ગણો વધારો। ફળો અને શાકભાજીના ઉત્પાદનમાં આપણે વિશ્વમાં બીજા ક્રમે છીએ। અને સાહેબ, દૂધનો પાવડર આપણને કેર ભેટ આપતી હતી। નિશાળમાં આપણે બાળકોને એનું દૂધ બનાવીને ડાયટરી ન્યુટ્રિશનલ સપ્લિમેન્ટ તરીકે પીવરાવતા હતા, પૂરક આહાર તરીકે। એ દેશ આજે દૂધના ઉત્પાદનમાં વિશ્વમાં પહેલા નંબરે છે। આ બધાનો જશ જો કોઈને આપવો હોય તો એ ભારતના ખેડૂતને જાય છે, દૂધ ઉત્પાદક સંઘોને જાય છે। વધુ દૂધ ઉત્પાદન થાય તે માટે છાળ વાસીદું કરીને પશુપાલન કરતી અનેકાનેક બહેનોને જાય છે અને એને પરિણામે આજે આપણે દુનિયા પાસે ભીખનું ચલક ચલાણું લઈને ફરવું પડતું નથી। પણ છેલ્લા કેટલાક સમયથી ખેડૂત નારાજ ચાલે છે। નારાજ એટલા માટે ચાલે છે કે એને ખેતી પોસાતી નથી, એને જે મળવું મળતર મળવું જોઈએ તે મળતર મળતું નથી। એ સિવાય પણ એના નાના મોટા અનેક પ્રશ્નો છે। 50,000 કરોડ રૂપિયાના એના ફળોને શાકભાજી એટલા માટે બગડી જાય છે કે એને સ્ટોર કરવા માટે લગભગ 70 લાખ ટન જેટલી કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા જોઈએ, જેનાથી અડધી પણ આપણા દેશમાં નથી। ફૂડ પ્રોસેસિંગના નામે મલ્ટીનેશનલ્સ ને મોટી કંપનીઓ જે કરે છે તે પણ જે રીતે અમૂલ મોડેલ ઉપર દૂધ અને દૂધના ઉત્પાદનો બાબતમાં આ દેશમાં પ્રગતિ થઈ, તે જ રીતે કિસાન સહકારી ધોરણે પોતાના કૃષિના ઉત્પાદનોનો મૂલ્યવર્ધક થાય તે રીતે પ્રોસેસિંગ કરી અને પોતે ધારે ત્યારે વેચે, પોતે ધારે તે ભાવે વેચે તે પરિસ્થિતિ લાવી શક્યો નથી। એના વિવિધ કારણો છે। આજે દૂધની થેલીના 2 રૂપિયા ભાવ વધી જાય
તો આપણે કકળાટ કરતા નથી, સ્વીકારી લઈએ છીએ. કારણ કે એના ભાવ એનો ઉત્પાદક નક્કી કરે છે અને એને પોષણક્ષમ ભાવ હોય એ ભાવે જ વેચે છે અને એમાં કશું ખોટું નથી. પણ ખેડૂત અત્યારે ઘઉંનું ઉત્પાદન લીધું એણે તો એ જશે લઈને ગંજ બજારમાં કે કોઈ વેપારીના પાસે, એના માલના ભાવ દલાલો પાડે છે અને સાચી મલાઈ એ વચેટિયા ખાઈ જાય છે. રાતો જાગીને ઝેરી જીવજંતુઓ વચ્ચે પાણત કરવા જઈને, શિયાળાની કડકડતી રાતમાં માછડે હુઈ રહીને, વાહુ જઈને આપણો ખેડૂત જે ઉત્પાદન કરે છે એમાં એના બે છેડા ભેગા થતા નથી દોસ્તો. આ પરિસ્થિતિ આપણા કિસાનની છે. અને આજે કેન્દ્ર સરકારે એક સરસ મજાની જાહેરાત કરી છે કિસાન માટે. કેન્દ્ર સરકારે એ જાહેરાતમાં પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું હતું કે 2022 સુધીમાં કૃષિ ઉત્પાદનોના ભાવ ખેડૂતને બમણા મળશે તે દિશામાં આપણે જવું છે. આજે એક કદમ ઉઠાવ્યું છે એમણે. આજે લગભગ 14 ખરીફ પાકના ટેકાના ભાવમાં 50% થી 83% સુધી વધારો કર્યો છે. સામાન્ય ધાન એટલે ડાંગર એમાં 1815 હતા ક્વિન્ટલના, 1868 કર્યા, 53 રૂપિયાનો વધારો કર્યો. જવારમાં 70, બાજરામાં 150, રાગીમાં 145, મકાઈમાં 90, તુવેરમાં 200, મગફળી 185, સૂરજમુખી 235, સોયાબીન 170 અને તલમાં 370, કપાસ મધ્યમ રેસામાં 260 ગાંસડી દીઠ અને લાંબા રેસામાં 275. આમ આ જાહેરાતો 50% થી માંડીને 83% સુધી ટેકાના ભાવ વધારી આપે છે. એથી આગળ જઈને કેન્દ્રના કૃષિ પ્રધાન નરેન્દ્ર તોમરે કહ્યું છે કે ખેડૂતો માટે ટૂંકી મુદતની લોનની પરત ચૂકવણી જેની મુદત હમણાં જૂનમાં ડ્યુ થતી હતી તે વધારીને 31 ઓગસ્ટ સુધી લંબાવવામાં આવી છે. એટલે ટૂંકી મુદતની લોનની પરત ચૂકવણીમાં 6 મહિનાની કુલ મળીને રાહત માર્ચથી તે ઓગસ્ટ સુધીની એ કિસાનને મળી છે. હવે એ દરમિયાનમાં એના ઉપર વ્યાજ ચડશે કે નહીં ચડે, વ્યાજ ચડશે તો કેટલું ચડશે, 6 મહિના પછી પરત ચૂકવણી કરવાની છે તે એક સાથે કરવાની છે, એક સાથે ન કરે તો એને પછી જે લાભ મળે છે એમાંથી મુક્તિ મળી જશે, એક સાથે ન કરે તો દંડનીય વ્યાજ લાગશે, આ બધી જ બાબતો એ અધ્યાહાર છે. એટલે સરવાળે ઘણું બધું કહેવાયું છે અને છતાંય ઘણું બધું બાકી રહ્યું છે. અને એ આપણે ગુજરાતીમાં જે કહેવત છે તે પ્રમાણે કહીએ તો લાડી પાડી નીવડે વખાણ, એ સ્થિતિએ આપણને લાવીને મૂકી દીધા છે. ત્યારે આજે આ આખી વાતને સમજવા માટે આપણે 3 એવા ધુરંધર નિષ્ણાતોને ભેગા કર્યા છે કે જે આર પાર જોઈ શકે છે, જે ખેડૂતો વચ્ચે રહે છે, ખેડૂતોનો અભ્યાસ કરે છે. હેમંતભાઈ એ અર્થશાસ્ત્રી છે, શિક્ષણવિદ છે. હેમંતકુમાર શાહ ગુજરાત સમાચાર ટીવી માટે કોઈ નવું નામ નથી. અમારા જૂના ખાતાના નિવૃત્ત ઇજનેર વાસુદેવભાઈ પટેલ, જેમને હું અમારા ફેમિલી મેમ્બર કહી શકું સિંચાઈ વિભાગના, એ નિવૃત્ત થયા બાદ કૃષિના પ્રશ્નોમાં રસ લે છે, પાણીના માણસ છે અને પાણી સાથે સીધો સંકળાયેલ વિષય કૃષિ છે એ વિષયમાં રસ લે છે, ઇજનેર છે. ભણેલ ગણેલ માણસ જ્યારે કોઈપણ ક્ષેત્રમાં પડે ત્યારે એ એક નવી જ દ્રષ્ટિ લાવે છે અને એ દ્રષ્ટિથી કંઈક સારું થાય તે પ્રકારે વાત કરે છે. ટેકનોલોજી આવનાર સમયમાં કેન્દ્રસ્થાને રહેવાની છે ત્યારે વાસુદેવભાઈ એ દિશામાં કામ કરી રહ્યા છે. સાગરભાઈ રબારી એક એવું નામ છે કે ખેડૂતોના પ્રશ્નોને લગતી કોઈ પણ જગ્યાએ ચર્ચા હોય, કોઈ પણ મુદ્દા અંગેની ચર્ચા હોય ત્યારે ભારત સરકાર અને ભારત સરકાર સિવાયના બીજા
સંપૂર્ણ આધારભૂત વિગતો સાથે સાગરભાઈ ધારબદ્ધ દલીલોથી પોતાની વાત સચોટ રીતે રજૂ કરવાની ક્ષમતા ધરાવે છે. સાગરભાઈને આપણે આવકારીએ, વાસુદેવભાઈને આવકારીએ, હેમંતકુમાર શાહને આવકારીએ. સાગરભાઈ, મારો પહેલો પ્રશ્ન આપના માટે છે. જી, ટેકાના ભાવ ખાસ્સા વધી ગયા, 50 થી માંડીને 83% સુધી. હવે તો ખેડૂતને ખુશી થઈ હશે ને સાહેબ? આપે કહ્યું ને, કાલે જે રીતે પ્રકાશ જાવડેકરજી પ્રેસ કોન્ફરન્સમાં એમણે જાહેરાત કરી કે 50 થી લઈને 83% ટેકાના ભાવ વધી ગયા છે, ત્યારે લગભગ આખા દેશના ખેડૂતોમાં પહેલી જે જાહેરાત થઈ એનાથી તો આનંદનું મોજું ફરી વળ્યું. એમાં કોઈ સવાલ નથી, કોઈ શંકા નથી. પણ વાસ્તવિકતા એ છે કે આ તો આંકડાની માયાજાળ છે સાહેબ, એને બધી બાજુ રમાડી શકાય છે આંકડાને. ખેડૂત એવું સમજ્યા, એક સાદો દાખલા માટે કે જેનો ટેકાનો ભાવ 1000 રૂપિયા હતો, એનો ધારો કે 50% વધ્યો તો 1500 રૂપિયા થઈ ગયો, અથવા 83% વધ્યો તો 1830 રૂપિયા થઈ ગયો. આ સાદી છાપ ખેડૂતોના મનમાં પડી, હકીકત એના કરતા જુદી છે. આંકડાની માયાજાળ એ થઈ કે એમણે ગયા વર્ષે જે વધારો આપ્યો હતો અને એને આ વધારા સાથે સરખાવ્યો, એટલે માની લો કે ગયે વર્ષે 100 રૂપિયા વધાર્યા હતા, આ વર્ષે 50 રૂપિયા વધાર્યા તો એ 50% વધારો થયો, 80 રૂપિયા વધાર્યા તો 80% વધારો થયો. એનો જે કુલ ભાવ ગયા વર્ષનો હતો અને એને આ વધારાની ટકાવારી કાઢી, કેટલાક જાણકાર મિત્રોએ, બહુ આધારભૂત ટકાવારી છે, તો 2.9% વધારો, વાસ્તવિક વધારો થયો છે. એવી જ રીતે જુવારમાં 2.7% વાસ્તવિક વધારો થયો છે, મગમાં 2% થયો છે, તુવેરમાં 3.4% છે, સૂર્યમુખીમાં 4.1% છે, સોયાબીનમાં 4.5% છે, મગફળીમાં 3.6% વધારો છે, કપાસમાં 4.9% વધારો છે, અડદમાં 5.2% વધારો છે, મકાઈમાં 5.1% વધારો છે. એટલે હવે આમાંથી, આપ તો અર્થશાસ્ત્રી છો, સારી રીતે સમજી શકો છો આ વાતને, કે એમાંથી ફુગાવાનો દર બાદ કરીએ તો પછી વાસ્તવિક વધ્યું અથવા કેટલાક કિસ્સાઓમાં તો એ માઇનસમાં ગયું. એટલે ખેડૂતોને મેં કાલે પહેલી પ્રતિક્રિયામાં એમ કહ્યું હતું કે આમાં હરખાવા જેવું હું અત્યારે નહીં કહું, આંકડા સામે આવે, અભ્યાસ કરું, પછી હું કહું કે આનાથી ફાયદો થવાનો છે કે નુકસાન થવાનું છે. આજે હું આ બધા આંકડા જોયા પછી કહું છું કે આમાં ખેડૂતોને કોઈ એવો ફાયદો થવાનો નથી. જો ફુગાવાનો દર બાદ કરીએ તો ભાવો હતા ત્યાંના ત્યાં જ હતા, અને ઇનપુટમાં જે રીતે વધારો થયો એક વર્ષની જ સરખામણીમાં, તો છે ને એને નુકસાનમાં વધારો થવાનો છે, આવકમાં વધારો થવાનો નથી. કારણ કે કપાસનું 450 ગ્રામનું બિયારણનું પેકેટ 1500 રૂપિયામાં વેચાય છે સાહેબ. હવે એ 1500 રૂપિયાનું બિયારણ, એની સાથે ખાતર, ડીઝલ, આ બધું ગણતા ઉલટો વાસ્તવિક, એટલે જેને આપણે અર્થશાસ્ત્રની ભાષામાં વાસ્તવિક આવક કહીએ છીએ, એમાં ખેડૂતને ઘટાડો દેખાવાનો છે, ફાયદો નથી દેખાવાનો. આપે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સરપ્લસ વગેરેની વાત કરી, અને ટેકાના ભાવનું બીજું એક તરકટ કહી દઉં કે ટેકાના ભાવને હંમેશા રાજકીય માઇલેજ મેળવવા માટેના એક હથિયાર તરીકે વપરાય છે. કારણ કે મહત્તમ ખરીદી 25% વધારે કોઈ પાકની ક્યારેય નથી થતી. આમ વાસ્તવિક 10-15-16% સુધીની ખરીદી થતી હોય છે, અને આ વખતના ચણાનો એકદમ તાજો દાખલો, હાલ સળગતા ચરુ જેવી સ્થિતિ ચણાની છે. પહેલાં ખરીદી કરી ત્યારે 2500 કિલોની કરી પ્રતિ ખેડૂત. હવે જે 22,000 મેટ્રિક ટનની નવી ખરીદી કરવાની થઈ, કારણ કે ખૂબ ખેડૂતો બાકી હતા, તો એમાં એમણે 540 કિલોગ્રામ, એટલે કે 27 મણ ખેડૂત એક ખેડૂત પાસેથી ચણા ખરીદવાના, અને એ પણ 1.5 હેક્ટરનું વાવેતર હોય તો, 1 હેક્ટરનું હોય તો એ પ્રમાણમાં ઓછા ચણા ખરીદાય. હવે સાહેબ આપ જ સમજો કે 27 મણ ચણા ટ્રેક્ટરમાં ભરીને 30 કિલોમીટર દૂર ટેકાના ભાવના ખરીદી કેન્દ્ર પર વેચવા જવાનું ખેડૂતને કેવી રીતે પોસાય? એટલે આ ટેકાનો ભાવ એ કોઈ કાયમી સોલ્યુશન નથી, આ માત્ર રાજકીય હેતુ માટે દર વર્ષે આની જુદી જુદી રીતે શબ્દોની માયાજાળ રચીને જાહેરાત થાય છે. આપે જે કહ્યું કે કેટલું અનાજ બગડી રહ્યું છે, એક દાખલો ઉમેરો કે આ સ્થળાંતરિત મજૂરો ગયા, કોરોનાની આખી મહામારી, લોકડાઉન ગયું,
22 લાખ મેટ્રિક ટનનો આપણો રિઝર્વ સ્ટોક હોવો જોઈએ, એની સામે 77 લાખ મેટ્રિક ટનનો આપણો રિઝર્વ સ્ટોક હતો. અને એક બાજુ સ્ટોક હતો, બીજી બાજુ લોકો ભૂખે માર્યા. એટલે મારો કહેવાનો હેતુ એટલો જ છે કે વ્યવસ્થામાં બહુ મોટી ખામી છે, અને જ્યાં સુધી આ વ્યવસ્થાની ખામી દૂરસ્ત ન થાય ત્યાં સુધી ખેડૂત ક્યારેય બે પાંદડે થઈ શકે એમ નથી. એક સાદો દાખલો, બીજા આ બધા સરકારી આંકડા છે. ભારતમાં ખેતીલાયક જમીન 140 મિલિયન હેક્ટર છે, એમાંથી સિંચાઈ વિસ્તાર 48.8% છે અને 51.2% એ રેઇનફેડ એટલે વરસાદ આધારિત ખેતી કરતો વિસ્તાર છે. હવે બેનો તફાવત કેટલો જોરદાર છે કે રેઇનફેડમાં પ્રોડક્ટિવિટી પ્રતિ હેક્ટર 1.1 ટનની છે અને ઇરિગેટેડ લેન્ડ હોય એની પ્રોડ એટલે એનું ઉત્પાદન 2.8 ટન થાય છે. એટલે સિંચાઈ અને બિનસિંચાઈ વિસ્તાર વચ્ચેનું જે આ ગેપ છે એ ગેપ પણ ભારતના ખેડૂતને ખૂબ મારી રહ્યો છે. એવી જ રીતે પાણીમાં તો આપ અને વાસુદેવભાઈ જ વધારે કહી શકો, છતાં જે હાથવગા આંકડા છે હું ટૂંકમાં કહી દઉં કે 1951માં આપણી પાસે પર કેપિટા પાણીની ઉપલબ્ધતા 5,170 ક્યુબિક મીટર. રોકવા માંગીશ કારણ કે આપણે આ આખા ડિસ્કશનથી જુદા જઈ રહ્યા છે. આપે અત્યાર સુધી જે કઈ વાત સાથે હું સંમત છું, દર્શક મિત્રો તમે જોયું હશે, એવું કહેવાય છે અંગ્રેજીમાં કે દેર આર 3 કાઇન્ડ ઓફ લાઈઝ, વ્હાઇટ લાઈઝ, પ્લેન લાઈઝ એન્ડ સ્ટેટિસ્ટિક્સ. સ્ટેટિસ્ટિક્સની માયાજાળમાં કઈ રીતે શણગારીને વસ્તુને મૂકી શકાય છે એનો પર્દાફાશ બિલકુલ તર્કબદ્ધ રીતે સાગરભાઈએ કર્યો. બીજી એક વાત, આપણા ત્યાં બેંગાલ ફેમાઇન પડ્યો હતો જેમાં લાખો લોકો મરી ગયા હતા, અને ટુ દેર ક્રેડિટ બ્રિટિશ ગવર્મેન્ટે રોયલ કમિશન નિમ્યું, અને એ રોયલ કમિશનના રિપોર્ટમાં એવું તારણ આવ્યું કે આ દેશમાં એક આખા દેશને ચાલે એટલો જથ્થો તો વોર રિઝર્વ માટે હતો, પણ એ ઉપરાંત પણ એટલો જ જથ્થો હતો, પૂરતો જથ્થો હોવા છતાં લાખો લોકોના મરણ થયા, કારણ કે જ્યાં અનાજ હતું ત્યાંથી જ્યાં જરૂરિયાત હતી ત્યાં લઈ જવા માટેનું એ વખતે લોજિસ્ટિક્સ પ્રાપ્ત નહોતું. એટલે અનાજ ઉત્પાદન થાય અને અંતિમ છેડે પહોંચે, ઉપભોક્તા સુધી કે વપરાશકાર સુધી પહોંચે એની વચ્ચે પણ ઘણા પ્રશ્નો છે. સાગરભાઈની વાતને ઘણી બધી સમજવા જેવી છે. વાસુદેવભાઈ આપની પાસે આવીશ, આપ તો ઇજનેર છો, ખેડૂતને પૂરતું વળતર મળતું નથી એ વાત હું ઓન રેકોર્ડ કહું છું, અને એના કેટલાક કારણો છે. જમીનોના ટુકડા થયા છે, ખેતી પોષણક્ષમ નથી રહી, મિનિમમ ઇકોનોમિઝ લોટ અથવા તો સાઇઝ નથી રહી જમીનની, ઇનપુટ કોસ્ટ વધી છે, મજૂરીની કિંમતો વધી છે વગેરે વગેરે. તો શું લાગે છે આપને, ખેડૂત આ આ ધંધામાં, નુકસાનીના ધંધામાં ક્યાં સુધી ટકી રહેશે અને એને એમાંથી બહાર કાઢવો હોય તો શું કરવું જોઈએ? ખેડૂતને ખેતી કરતો રાખવો હોય અથવા તો ખેતી છે એ એક જેને કહેવાય કે પોષણક્ષમ રોજગારી આપી શકે એવી બનાવવી હોય તો અત્યારે જે ચાલે છે ટેકાના ભાવે ખરીદી, પોષણક્ષમ ભાવ, આ બધા તરકટ છે. ખેડૂતનું જે ઇનપુટ છે, જે ખર્ચ કરે છે, એને જે ખર્ચ લાગે છે એ ખર્ચને ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરીકે ડેવલપ કરવા જોઈએ. ખેડૂતને ઇરિગેશન માટેનું પાણી છે એને ડ્રીપ સાથેની વ્યવસ્થાઓ સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરીકે ડેવલપ કરવી જોઈએ. એનું બિયારણ છે એ ગામમાં ઉત્પન્ન થઈ શકે, ખાતર પણ ઓર્ગેનિક જે આપણે ખાતરો બને છે ગામમાં થઈ શકે, એના માટેના ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરવા જોઈએ, અને જે દવાઓ બને છે એ પણ ગૌમૂત્ર વગેરે માંથી બને છે. એટલે ખેડૂતને જે ઇનપુટ તરીકે જે કઈ વસ્તુ નાખવી પડે છે આ બધાની વ્યવસ્થા જો સરકાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરીકે કરે, અને બીજું સરકારે પ્લાન્ટ એન્ડ મશીનરી માટે પણ સ્ટ્રક્ચરો ઉભા કરવા જોઈએ જેથી કરીને ખેડૂત પોતાનું જે પ્રાઇમરી પ્રોડક્ટ છે એનું પ્રોસેસ કરીને ઉપરના પ્રોડક્ટ ચિપ્સ બનાવી શકે, એનો જ્યુસ બનાવી શકે, આ બધા પલ્પ બનાવી શકે, એવી એને સુવિધા પૂરી પાડવી જોઈએ. તો ખેડૂત જે છે અત્યારે શું થાય છે કે અનાજનો ભાવ વધારે આપે તો લોકો ભૂખે મરવાના છે,
એટલે સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરીકે ડેવલપ કરીને ખેડૂતને ફક્ત મજૂરી કરે અને એને જે ભાવ મળે તો એ ખેડૂત છે ધીમે ધીમે સમૃદ્ધ થશે. અત્યારે ખેડૂત સમૃદ્ધ થાય એવું એક પણ સ્ટેપ સરકાર લઈ નથી રહી. ખેડૂત મરતો મરતો જીવે એટલે મરેલો ખેડૂત જીવતો રહે એ માટે 2000 ને 2000 ને એમ કરીને 6000 રૂપિયા નાખે છે એટલે એને જીવતો રાખે છે શોષણ કરવા માટે. સરકારની જે નીતિ છે મને જે લાગી રહ્યું છે કે ખેડૂત માટેનું જે અવગણના થઈ રહી છે એના મૂળમાં ખેડૂત પાસે જે જમીનો છે એ જમીનો રાજનેતાઓએ પછી અધિકારીઓએ ધનપતિઓએ અને માફિયાઓએ પડાવી લેવી છે. એટલે જે મિલકતો છે જે બે પ્રકારની હોય છે, એક સંપત્તિકારક હોય છે અને એક વિપત્તિકારક હોય છે કે જેમાં નુકસાન જાય. જો વિપત્તિકારક મિલકત હોય તો ખેડૂત વેચે. એટલે ખેતીને આ લોકો સમૃદ્ધ, ખેડૂતને સમૃદ્ધ બનાવવા માંગતા નથી અને એમાં ઉત્પાદન વગેરે કરે છે ખેડૂતો, એનું જે ઇનપુટ એને જે ખર્ચ કરવો પડે છે એ ન ઘટાડે એવું દૂધમાં છે. જો દૂધમાં જો ગૌચરો છે એને ડેવલપ કરવામાં આવે સાહેબ, અને એમાં એને માટે ઘાસ ઉત્પન્ન કરે, દાણ ઉત્પન્ન કરે, ગામમાં એક ગૌશાળા હોય તો કોઈનું જાનવર મરી જાય તો બદલામાં જાનવર આપે, દવા માટેનો ખર્ચ સરકાર કરે જ છે, તો પાણી પીવડાવે અને દૂધ થાય તો ગરીબનો જે બાળક છે એ પણ દૂધ ખાઈ શકે, ખેડૂતનો બાળક, આ તો બધા દૂધ વેચી મારે છે. એટલે કુલ મળીને જે કૃષિ ઉત્પાદનો છે, જે દૂધના ઉત્પાદનો છે, એના ઇનપુટ્સ માટે, એના ખર્ચ માટેની વ્યવસ્થાઓ સિસ્ટમથી થવી જોઈએ, તો જ ખેતી સમૃદ્ધ થશે અને તો જ ખેડૂત દેશ સમૃદ્ધ થશે. એટલે કુલ મળીને સરકાર જે પદ્ધતિ અપનાવી રહી છે એ પદ્ધતિ તરકટ સમાન છે અને ટેકાના ભાવની તો મસ્કરી છે સાહેબ. ટેકાના ભાવે ખરીદી 25% પણ થતી નથી તો બાકીનો 75% જે ખરીદી થાય છે એ એપીએમસી માર્કેટમાં જે લોકો બેઠા છે અડ્ડો જમાવીને એનો માલ જાય છે, વેપારીઓનો જાય છે, એના આગેવાનોનો જાય છે, સામાન્ય ખેડૂત તો ત્યાં સુધી પહોંચી જ નથી શકતો. એટલે કુલ મળીને તરકટ માટે, એટલે પૈસા બનાવવા માટે ટેકાના ભાવની ખરીદીનો વિષય છે. તમે ખેડૂતને સીધું આપી દો ને, તમારે ખેડૂતને જો લાભ ખેડૂત દેવો છે, ખેડૂતના સુધી પહોંચવા નથી દેવો, વચ્ચે લૂંટી લેવો છે. એટલે ખેડૂતના નામે ફાળવણી તો થાય છે, વીમામાં પણ આ થયું છે કે 2 લાખ કરોડ કંપનીને 2 લાખ કરોડ આપી દીધા. એટલે સરકાર જે સિસ્ટમો લાવી રહી છે સિસ્ટમમાં વચોટિયાઓ કમાય અને ખેડૂતના ખિસ્સામાં એક પણ પૈસાનો ફાયદો ન થાય એ પ્રકારની જે પદ્ધતિઓ છે બંધ કરવી જોઈએ. અને ખેતી અને દૂધનો જે છે એના ઇનપુટ્સ માટે સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવા જોઈએ તો જ સમૃદ્ધિ આવે. વર્તમાન સિસ્ટમમાં ખેડૂત સમૃદ્ધ થાય એવી કોઈ સંભાવના નથી. ધન્યવાદ દર્શક મિત્રો. 3 વાતો સમજ્યા આપણે વાસુદેવભાઈની વાત પરથી. એક તો ખેડૂતને જે પકવે છે એના પોષણક્ષમ ભાવ મળતા નથી અને એટલે ખેડૂતને મળતર રહેવું જોઈએ એના બદલે નુકસાની થાય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. સાગરભાઈએ પણ એ વાત કહી કે જો એમાંથી તમે ફુગાવો કાઢી નાખો તો ભાગ્ય જ ખેડૂતને હાથમાં કશું બાકી રહેશે. ત્યાર પછીની બીજી વાત છે કે ખેડૂતને ખેતીમાં રસ લેતો કરવો હોય તો એને કઈ રીતે ખેતી સાથે જોડી શકાય, તો એના ઉપાય તરીકે ખેડૂત પોતે જ જ્યાં સુધી પોતે જે ઉત્પાદન કરે છે એ ઉત્પાદનને પ્રોસેસ કરીને એના ભાવ પોતે જ નક્કી નહીં કરે ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત એને બે પાંદડે નહીં કરી શકે. આજે દૂધ ઉત્પાદક એ આપણને પૂછવા આવતો જ નથી, તો શા માટે ખેડૂત કાચા ઘઉં વેચે અને એનો આટો મેદો રવો આઈટીસી જેવી મલ્ટીનેશનલ કંપની વેચે, અનેક બીજી મોટી કંપનીઓ વેચે, તો કમસે કમ ગુજરાત જેવા રાજ્યમાં આવડી મોટી ડેરીઓ ઊભી કરી છે આપણે, એમની અમૂલની એક બ્રાન્ડ છે, જો અમૂલની બ્રાન્ડથી પિત્ઝા વેચાતા હોય તો અમૂલ બ્રાન્ડનો આટો પણ વેચાય, સોજી પણ વેચાય, રવો પણ વેચાય, બાજરીનો લોટ પણ વેચાય અને ઢોકળાનું ભેગું કરીને દળાવ્યું હોય તો તે પણ વેચાય. ફૂડ ઇન્ડસ્ટ્રીમાં બ્રાન્ડ ઇક્વિટી જોઈએ, તમારી બ્રાન્ડ છે ને એ પ્રખ્યાત જોઈએ, ખર્ચો એ ડેવલપ કરવા માટે મોટો કરવો પડે છે અને ત્યારે એ પ્રચલિત થાય છે. આ પ્રચલિત બ્રાન્ડ છે એના ખભે મૂકીને ફૂડ ઇન્ડસ્ટ્રીને શરૂઆતમાં તરતી કરવી જોઈએ અને ત્યાર પછી એક તબક્કે એને અલગ રીતે પોતાની બ્રાન્ડ સાથે બજાર હેન્ડલ કરવા માટેનું કહી શકાય. આ એક રસ્તો છે. ટેકાના ભાવ એનો રસ્તો નથી તે વાત બંને આપણા વિદ્વાન વક્તાઓએ આપણને કહી. હેમંતભાઈ, આપ તો અર્થશાસ્ત્રી છો અને આપની સામે મારો પ્રશ્ન એ છે કે જ્યારે આપણે
પહેલી પંચવર્ષીય યોજના લખી ત્યારે 4.5 હેક્ટર હતી ખેતરની સાઈઝ, એવરેજ સાઈઝ. હવે હમણાં એગ્રીકલ્ચર મિનિસ્ટ્રીનો વિઝન 30-30 રિપોર્ટ આવ્યો છે, એમાં 2030માં એવરેજ સાઈઝ ઓફ ફાર્મ 3000 ચોરસ મીટર હશે એવું એ લોકોએ લખ્યું છે. તો આ ફ્રેગમેન્ટેશન ઓફ એગ્રીકલ્ચર લેન્ડ, એના બે અસર થાય છે. એક તો લગભગ 45-50% જેટલી જમીન બગડે છે, વેડફાય છે, શેઢા, નાળિયા, ગાડાવાટ આ બધા નીચે જતી રહેશે, અને જમીનનો ટુકડો નાનો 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 થતા આજે આ દેશમાં 99% કરતા વધારે ખેડૂતો સ્મોલ અને માર્જિનલ ફાર્મર્સની કેટેગરીમાં છે. આ પ્રશ્નનો ઉકેલ શું? આ પ્રશ્નનો ઉકેલ મેળવવો અઘરો છે. એવું એટલા માટે છે કે ખેતરો નાના નાના થતા જાય છે, એ જેટલી મોટી સમસ્યા છે ને એના કરતા વધારે મોટી સમસ્યા તો ખેડૂતો જે પોતે ઉત્પાદન કરે છે એ ઉત્પાદન કરવા માટે એમને જે ખર્ચ થાય છે તે અને એમને બજારમાં જે ભાવ મળે છે તે, આ બે વચ્ચે જે ઈચ્છનીય તફાવત રહેવો જોઈએ એ તફાવત નથી રહેતો, એ મોટી સમસ્યા છે. મેં આ હું એટલા માટે કહી રહ્યો છું કે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશને આથી લગભગ 20 વર્ષ પહેલાં એક બહુ મોટો અભ્યાસ કર્યો હતો સમગ્ર દુનિયામાં, જેમાં ભારતના ખેતરોનો પણ અભ્યાસ હતો, અને એમાં એમ કહેવામાં આવ્યું હતું કે માત્ર મોટા ખેતરોમાં જ ઉત્પાદન વધે છે એવું નથી, નાના ખેતરોમાં પણ ઉત્પાદન વધી શકે છે. એટલે પ્રશ્ન માત્ર નાના ખેતરો છે અથવા ફ્રેગમેન્ટેશન થાય છે એ નથી, સવાલ એ છે કે એમને કેટલો ભાવ મળે છે જે ઉત્પાદન કરે છે એનો. હવે આ આંકડો બહુ મહત્વનો છે. નીતિ આયોગે હમણાં જ 3 વર્ષ પહેલાં પોતાના એક રિપોર્ટમાં એવું કીધું છે કે 21% ખેડૂતો એવા છે કે જેમને આ જે ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે એનાથી સંતોષ છે. એટલે એનો અર્થ એ થયો કે બાકીના 79% ખેડૂતોને આ ટેકાના ભાવથી સંતોષ નથી. એક બીજો મુદ્દો પણ એમણે કહ્યો છે નીતિ આયોગે કે ગુજરાતમાં, આ ગુજરાત જેવા વિકસિત રાજ્યની વાત છે, ગુજરાતમાં માત્ર 33% ખેડૂતો એવા છે કે જેમને લઘુત્તમ ટેકાના ભાવ જેવું કશું છે એની એમને ખબર છે, એમને માહિતી જ નથી કે આવું કશું છે. હવે આ સંજોગોમાં આપણે જે જે ખેડૂતોની આવક 2022 સુધીમાં બમણી કરવાની છે એવો જે લક્ષ્યાંક નક્કી કરેલો હતો, એ લક્ષ્યાંક કેવી રીતે સિદ્ધ થાય? આ બહુ સીધો સાધો મામલો છે. વ્યાસ સાહેબ આપ તો ઉદ્યોગો સાથે બહુ ઘનિષ્ઠ રીતે સંકળાયેલા હતા અને છો. જ્યારે પણ કોઈ એક ઉદ્યોગનો નફો ગણવામાં આવે ત્યારે એ ઉદ્યોગ જે જમીન ઉપર છે અથવા જે કારખાનામાં એ ચાલે છે એ જમીન અથવા એ કારખાનું એની કિંમત વગેરેને ધ્યાનમાં લેવામાં આવે છે. હવે જ્યારે કોઈ ખેડૂત ખેતી કરે છે ત્યારે દર્શક મિત્રો ફરી પાછા હેમંતકુમાર શાહ સાથે જોડાઈશું, ફોન અત્યાર હાલ પૂરતો કપાઈ ગયો છે. સાગરભાઈ આપણે વાત ત્યાંથી આગળ વધારીએ. હું એમાં જ કંઈ ઉમેરી શકું હેમંતભાઈ ના આપણે સવાલ છો, આપ આપ ત્યાંથી જ આગળ વધારો જે હેમંતભાઈ કહી રહ્યા હતા. એટલે આપણો જે સવાલ હતો કે જમીનના જે ટુકડા થઈ રહ્યા છે એનો ઉપાય શું, એમાં પ્રથમ નજરે સાહેબ છે ને દરેક જગ્યાએથી બે ઉપાયો સૂચવવામાં આવે છે. એક છે કોર્પોરેટ ફાર્મિંગનો અને બીજો છે કોઓપરેટિવ ફાર્મિંગનો. બંનેના ફાયદા ગેરફાયદા છે, બંનેના છે. કોર્પોરેટ ફાર્મિંગ આગળની એક ડિબેટમાં આપે ઉદાહરણ આપ્યું હતું કે અહીંયા ગુજરાતમાં એ પ્રયોગ નિષ્ફળ ગયો છે, પરંતુ એ જ પ્રયોગ કેરળ અને ગોવામાં મહિલાઓની કોઓપરેટિવ બનાવીને કરવામાં આવ્યો ને એ સફળ મોડલ ગણાય છે. એટલે એક તો એ, અને બીજું આપે જે કહ્યું કે 2030માં ફાર્મની સાઈઝ 3000 સ્ક્વેર મીટરની ચોરસ મીટરની જ રહેશે, એટલે એને ધ્યાનમાં રાખીને નીતિ આયોગે એક એગ્રીકલ્ચર લેન્ડ લીઝિંગ એક્ટનો ખરડો બધા રાજ્યોને મોકલેલો છે. આપણે ત્યાં થયું શું કે જે ગણોતદારો
આવ્યો એને કારણે લોકો પોતે કોઈ પણ પ્રકારના કરાર કરતા ગભરાતા હતા, કારણ કે પેલાનો હક લાગુ પડે. એટલે ખેતી કરવા આપે, માણસ ખેતી કરે, પણ એનો કોઈ પણ પ્રકારનો લેખિત કરાર ન હોય. એટલે ધારો કે કોઈ રાહત સરકાર તરફથી જાહેર થાય તો જે એબસન્ટી એટલે ગેરહાજર ખેડૂત છે, ક્યાંક શહેરમાં છે, એના ખાતામાં જમા થાય. જે વાસ્તવિક રીતે ત્યાં ભાગે કે ભાડે રાખીને કરે છે એને એ લાભ મળતો નહોતો. અને કોર્પોરેટ ફાર્મિંગ માટે પણ આ એક મર્યાદા હતી કે 100 હેક્ટર લેવી હોય તો એમાં વચ્ચે 5 હેક્ટર કે 10 હેક્ટરના ખેડૂતો તૈયાર ન થાય તો પ્રોજેક્ટ અટકતો હતો. એટલે નવા કોઈ અધિકાર ઊભા ન થાય અને લાંબા ગાળાને એટલે 20 વર્ષની મહત્તમ લીઝ એગ્રીમેન્ટ થઈ શકે એ પ્રકારની એ એક્ટમાં જોગવાઈ કરવામાં આવી. પણ હજી એક અસમંજસ છે ખેડૂતોમાં, હજી ઘણો ધારાને ધ્યાનમાં રાખીને કોઈ લેખિત એગ્રીમેન્ટો કરતા નથી. જો લેખિત એગ્રીમેન્ટ થાય તો જે આદિવાસી વિસ્તારનો ખેડૂત સૌરાષ્ટ્રમાં ભાગે જમીન રાખે છે એના એગ્રીમેન્ટ ઉપર એને ધિરાણ પણ મળે, એને પાક વીમો પણ મળે, અને કોઈ કુદરતી હોનારત એટલે કે પૂર કે એવું કંઈ આવે અને નુકસાન થાય તો એનો લાભ પણ એ વાસ્તવિક ખેડૂતને મળે. એટલે એગ્રીકલ્ચર લેન્ડ લીઝિંગ એક્ટમાં એના ફાયદા ગેરફાયદા બે છે કે ગણોત તરીકેનો જે અધિકાર હતો એ મરી જાય છે, પણ સામે વાસ્તવિક ખેડૂતને સરકારની તમામ યોજનાઓનો લાભ મળે છે. એટલે મારી દ્રષ્ટિએ ઘટતા જતા જે આ ફાર્મ સાઇઝ છે એને માટેના બે વિકલ્પો છે, પણ હું પસંદ કરું કોઓપરેટિવ એગ્રીકલ્ચર. એ એટલા માટે પસંદ કરું છું કે એગ્રીકલ્ચરમાંથી જે લોકો નીકળે એમને રોજગાર આપવા માટે અત્યારે આપણી સામે કોઈ એવો વિકલ્પ નથી. એટલે એ જ્યાં છે ત્યાં જ એને વધારે સક્ષમ અને નફાકારક ખેતી તરફ આપણે લઈ જવો, એ જ વિકલ્પ છે. આટલા મોટા દેશમાં ધારો કે 60-70 કરોડ લોકોને ખેતીમાંથી બહાર કાઢીએ તો એમને ક્યાં સમાવવા, આ સવાલ છે. બિલકુલ સાચી વાત કહી, કારણ કે તમે મોટા કોર્પોરેટ ફાર્મિંગ કરો એટલે મશીનથી થવાના, એટલા પ્રમાણમાં રોજી નહીં મળવાની, પણ સાથે સાથે ઉત્પાદન વધે અને ઉત્પાદન વધે તો ગ્રામ્ય અર્થવ્યવસ્થાની ખરીદ શક્તિ અને પર કેપિટા ડિસ્પોઝેબલ ઇન્કમ પણ વધે, એનો એ પણ એક આડકતરો ફાયદો છે. પણ કંઈક કરવું જોઈએ એ બાબતમાં મને લાગે છે આ ત્રણેય અમારા નિષ્ણાતોમાં કોઈને એ બાબતમાં બેમત નથી કે આ આ કંઈક તાત્કાલિક અસરથી કૃષિની જમીનો અને એ જમીનોને લગતા કાયદા એમાં આઉટ ઓફ ધ બોક્સ થિંકિંગ કરીને કંઈક નવું કરીને એમાં ફેરફાર કરવા જોઈએ, જેથી જમીન માલિક પોતાનું ટાઇટલ ન ખોવે અને જે પરિસ્થિતિ જમીનો વેડફાવાના કારણે ઊભી થાય છે તે ન થાય. સાથે સાથે બીજા કોઈ ટેકનોલોજીવાળાને જોઈન કર્યો હોય તો હવે પછીના સમયમાં લેટેસ્ટ ટેકનોલોજીથી ખેડૂત ખેતર ખેડતો થાય, વાવતો થાય અને ઉત્પાદન વધારી શકાય. હેમંતભાઈની વાત સાથે હું સંમત છું. મારો કહેવાનો અર્થ મોટા ખેતરો વધારે ઉત્પાદન આપે છે એવો નહોતો, પણ આપણે ગમે કે ના ગમે 99.5% ખેતરો આપણા ત્યાં નાના ને માર્જિનલ ફાર્મર્સના થઈ રહ્યા છે અને આ પ્રશ્ન એમનો જ છે. પેલા મોટાવાળા તો જમીનદારી કરે છે, વવરાવે છે ક્યાં, ને એને કોઈ દાડો નુકસાન ગયું મેં સાંભળ્યું નથી, એ હંમેશા ફાયદામાં જ હોય છે. આજની તારીખમાં આ કાયદા બદલવા હોય હેમંતભાઈ તો આઉટ ઓફ ધ બોક્સ આપણે થિંકિંગ કરીએ બંનેને. વાસુદેવભાઈ આપને પણ એ પ્રશ્ન હું હેમંતભાઈ કહી રહ્યા પછી આપને પણ એ જ પ્રશ્ન પૂછું છું કે આજની તારીખમાં કૃષિની જમીનોને લાગે વળગે છે ત્યાં સુધી એવું શું આઉટ ઓફ બોક્સ થિંકિંગ થઈ શકે કે જેનાથી આ ફ્રેગમેન્ટેશન ઓફ એગ્રીકલ્ચર લેન્ડવાળો પ્રશ્ન નિવારી શકાય. હેમંતભાઈ આપ પહેલા બોલશો. નીતિ આયોગે પોતાનો જે રિપોર્ટ આપ્યો ત્રિવાર્ષિક યોજના ઘડી 2017-2020ની, અને એમાં ખેતી વિશે જે કંઈ લખ્યું છે એમાં એણે એવું લખ્યું છે કે આ જે નાના નાના ખેતરો છે એ નાના ખેતરોમાંથી મોટા ખેતરો બનાવો અને એ ભાડા પટે આપો, જેની વાત સાગરભાઈએ હમણાં કરી. પ્રશ્ન એ છે કે આમ કરીને તમે શું કરવાના મતના જો? તો કે તમે ખાનગી કંપનીઓને ખેતીની જમીનો લીઝ ઉપર મળે, ભાડા પટે મળે એવા પ્રકારની વ્યવસ્થા ઊભી કરવા માંગો છો કે જેમાં ખેડૂતોને જાજો વિશ્વાસ બેસતો નથી. એટલે જે ઉપાય છે તે જેમ દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ એ વધારે સફળ થઈ જાય
બરાબર એવી જ રીતે સહકારી ખેતી કેવી રીતે સફળ થાય એને માટેના પ્રયત્નો મને લાગે છે કે વધારે સારી રીતે કરવા જોઈએ, અને ખેત પેદાશોની વેચાણ વ્યવસ્થા પણ સહકારી ધોરણે કેવી રીતે ઊભી થઈ શકે તેને વિશે આપણે વધારે ગંભીરતાપૂર્વક વિચારવાની આવશ્યકતા છે. મુદ્દો એ પણ છે કે ખેડૂતોને જે નુકસાન થાય છે, ખાસ કરીને આ તીડ આવે છે અથવા તો પૂર આવે છે, અતિવૃષ્ટિ થાય છે અથવા ક્યારેક દુકાળ પડે છે, આ પ્રકારના સંજોગોમાં જે નુકસાન થાય છે એ નુકસાન ભરપાઈ કરવા માટેની જે વ્યવસ્થા મજબૂત રીતે ઊભી થવી જોઈએ તે થતી નથી. દાખલા તરીકે 1989માં જ્યારે VP સિંહ વડાપ્રધાન હતા અને દેવીલાલ નાયબ વડાપ્રધાન હતા ત્યારે 10,000 કરોડ રૂપિયાનું દેવું ખેડૂતોનું માફ થયેલું. એ પછી 2008-09માં લગભગ 74,000 કરોડ રૂપિયાનું દેવું મનમોહનસિંહની સરકાર વખતે માફ થયું. પણ એ પછી કેન્દ્ર સરકારે ખેડૂતોનું દેવું માફ કરવા વિશેનું કોઈ પગલું ભર્યું નથી. હવે અગત્યનો મુદ્દો એ છે કે તમે બીજી તરફ ખૂબ મોટા પ્રમાણમાં બેંકોની NPA વધતી હોય તેમ છતાં તમે ઉદ્યોગોને લોન આપવા માટે તમામ પ્રકારની યોજનાઓ બનાવો છો અને સબસિડી આપો છો, તો પછી શા માટે ખેડૂતોને સબસિડી ના મળે એ મને લાગે છે કે મહત્વનો મુદ્દો છે. આપણે ગુજરાતને બહુ જ ઔદ્યોગિક રીતે વિકસિત રાજ્ય સમજીએ છીએ અને આપણે એના ગાણા ગાતા થાકતા નથી, પણ હકીકત શું છે? હકીકત એ છે કે ગુજરાતમાં 54,48,000 જેટલા ખેડૂતો છે અને 68,39,000 જેટલા ખેત મજૂરો છે. આ બંનેનો કુલ આંકડો જો કુલ કામદારોમાં જોઈએ તો 49.6% જેટલા થાય. એટલે ગુજરાતના કુલ કામદારોની વસ્તીમાં લગભગ 50% સીધા ખેતી સાથે સંકળાયેલા છે. હવે તમે એમ કહો કે ગુજરાત ઉદ્યોગ પ્રધાન છે, તો એ વાત ખરેખર કેટલી સાચી છે? આ વાત મને લાગે છે કે આપણે ફરીવાર ઉખેડવાની જરૂર છે. અને હું જે વાત કરતો હતો તે એ હતો કે જ્યારે તમે ઇનપુટ કોસ્ટ ગણો છો ત્યારે જે 1 એકર 2 એકર 5 એકર જમીન ખેડૂત પાસે છે એનો ભાવ કે જેનું વ્યાજ એને જતું કર્યું છે એને તમે આ ઇનપુટ કોસ્ટમાં ગણો છો કે નહીં? જો એ ગણવા બેસો તો તમને ખ્યાલ આવે કે તમે જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ નક્કી કરો છો એ તો આમાં ક્યાંય વિસાત જ રહેતી. હેમંતભાઈ, આવો આવો એક પ્રયોગ આપણા પશુપાલન વિભાગે કર્યો હતો અને એમણે જે રિપોર્ટ બનાવ્યો એના તારણ એવા આવ્યા કે દક્ષિણ ગુજરાતમાં માત્ર વલસાડ જિલ્લા સિવાય ભેંસ ક્યાંય વાયેબલ નથી. એટલે વાત સાચી છે. મારો ફરી એકવાર કહેવાનો મુદ્દો એ છે કે જે ખેડૂતો છે એ જે ઉત્પાદન કરે છે એની વેચાણ વ્યવસ્થા અને એની સંગ્રહની વ્યવસ્થા. હવે તમે આંકડો આપું સાહેબ કે અત્યારે 30,000 ખેડૂતોને જે સંગ્રહ માટે વ્યવસ્થા કરવાની છે એને માટે ગુજરાતના બજેટમાં આ વર્ષે જોગવાઈ કરવામાં આવી છે. હવે આ 30,000 ખેડૂતો અને 300 કરોડ રૂપિયા, આમાં શું થાય? ખેડૂતોની સંખ્યા 54 લાખ છે. હવે ગુજરાત સરકારનું જે બજેટ છે 2,14,000 કરોડ રૂપિયાનું, એમાં તમે 300 કરોડ રૂપિયા ખેત પેદાશોના સંગ્રહ માટેની વ્યવસ્થા માટે વાપરો છો, તો તમે આ શું કરી રહ્યા છો? એવો સવાલ ગુજરાત સરકારને ના પૂછવો જોઈએ. મારો કહેવાનો મુદ્દો એ છે કે ખેડૂતો પોતે જે કંઈ ઉત્પાદન કરે છે એનો સંગ્રહ કરી શકતા નથી, એટલે ડિસ્ટ્રેસ સેલ થાય છે, વખાના મારે એમણે વેચી મારવું પડે છે. હવે આ પરિસ્થિતિને મને લાગે છે કે ગંભીરતાપૂર્વક જોવાની આવશ્યકતા છે. ગુજરાત સરકાર અને ભારત સરકાર ખેડૂતોને વખારો ઊભી કરવા માટે, સહકારી ધોરણે ઊભી કરવાને માટે મોટા પ્રમાણમાં સહાય કરે અને એને માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસે એ અત્યંત આવશ્યક બાબત છે. એમ કયો 100% વસુદભાઈ આપનો વારો. એટલે જમીન, હા હું એ જ કહી રહ્યો છું કે પ્લીઝ ગો એડ. જમીનના જે ટુકડા થાય છે
એ ટુકડા થાય છે, સમસ્યા ચોક્કસ છે, પણ એના કરતા પ્રાયોરિટીમાં પહેલા જે સમાધાનની આવશ્યકતા છે એ ખેડૂતે જે અત્યારે પકવે છે અને બગડે છે, એ પકવે છે અને પછી પ્રોસેસ કરીને એ આગળની પ્રોડક્ટ બનાવી શકે એ પ્રમાણેની જે વ્યવસ્થાઓ છે પ્રાયોરિટીમાં, કારણ કે જે તો અત્યારે એની પેદાશ છે, ભલે નાના ખેતરો છે પણ ઉત્પન્ન તો કરે જ છે ને, એનો જે બગાડ થાય છે એ સંગ્રહના કારણે બગડે છે, ન કરવાથી બગડે છે, બાકીના કારણોસર બગડે છે. બીજું, ઇરિગેશનની સુવિધા, હમણાં સાગરભાઈએ જે આંકડો આપ્યો કે જ્યાં ઇરિગેશન નથી અને જે ઉત્પાદન મળે છે એના કરતા લગભગ ડબલ કરતા વધારે ઉત્પાદન છે ઇરિગેશન વાળા વિસ્તારમાં મળે છે અને 51% જમીનમાં ઇરિગેશન થતું નથી. તો ઇરિગેશનની સુવિધા મળે તો ઉત્પાદન ડબલ થવાનું જ છે અને એની જે વેચવાની જે પ્રક્રિયા છે કે ખેડૂત એટલો બધો ગરીબ થઈ ગયો છે કે જેવું એ પકવે એવું તરત એને વેચી દેવું પડે છે, એની જગ્યાએ પોતે એને સંગ્રહી શકે, એના પ્રોડક્ટ બદલી શકે, એટલે જમીનના નાનો ટુકડો થાય છે એને કારણે જે નુકસાન જઈ રહ્યું છે અથવા તો એને માટે વિચાર કરવા, એ પહેલા વિચારવાના આ બધા મુદ્દા છે કે ઓલરેડી જે પ્રોડક્ટ મળે, જે પ્રોડક્શન મળી રહ્યું છે, પ્રોડક્શનમાં વધારો કરવા માટે ઇરિગેશન ફેસિલિટી, ખાતર, બિયારણ, દવાઓની જે સુવિધાઓ જે ઊભી કરવી જોઈએ. ટુકડા તો પછી આવે છે, એટલે કુલ મળીને જે સુવિધાઓ જે અત્યારે પાકી રહ્યું છે પાકમાં આપણે વધારો કરી શકીએ, બાકીની સુવિધાઓ બધી જમીન સિવાયનો વિષય છે આ બધો, કે જમીન સિવાય બાકીની જે સંસાધનો લગાડીને જે ઉત્પાદન મેળવી શકાય છે એ તો પહેલા કરવું જોઈએ ને, અને એવું થાય તો અત્યારે વર્તમાનમાં જે ઉત્પાદન છે એના કરતા લગભગ 3 ગણું ઉત્પાદન મળવાની સંભાવના છે અને એ ઉત્પાદન એટલે ખેડૂતને અત્યારે જે મળે છે એ 3 ગણું જો ઉત્પાદન કરશે તો એને 3 ગણું વળતર મળવાનું જ છે. બીજું, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે સરકાર ડેવલપ કરશે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરીકે એમાં પણ એને રાહત થવાની છે, એટલે ખેડૂત સમૃદ્ધ થવાની દિશામાં ટુકડાવાળી જમીનમાં ખેતી કરશે તો પણ જઈ શકે એમ છે. એટલે ટુકડાની ચિંતા મને લાગે છે કે પછીથી કરવી જોઈએ, પહેલા બાકીના જે વિષયો છે કે જેમાં બગાડ થાય છે જેમાં એને વધારાની જો સુવિધાઓ આપવામાં આવે તો વધારે ઉત્પાદન લઈ શકે એમ છે. અને સિંચાઈની વ્યવસ્થા તો સાહેબ તમને પણ ખબર છે કે ગુજરાતમાં જે રીતે રાજસ્થાને નર્મદાના પાણીથી જે 1.5 મિલિયન એકર ફીટમાં એ 2-2.5 લાખ હેક્ટરમાં એ ખેતી કરે છે અને આપણી પાસે 9 મિલિયન એકર ફીટ પાણી છે તો પણ આપણે 6 લાખ હેક્ટર ઉપર ઉભા છીએ, એટલે ગુજરાત સરકારે તો ડૂબી મરવાની જરૂર છે. એને એટલી ખબર નથી પડતી કે રાજસ્થાન સરકાર જે કરી શકે છે, કાયદો નથી વિધાનસભામાં બનાવી શકતી. એટલે ગુજરાત ખરેખર ખેડૂતો પાસેથી, ગુજરાતના રાજકારણીઓ, નેતાઓ, અધિકારીઓ જમીનો પડાવી લેવા માંગે છે એવું લાગે છે મને, કે શા માટે તમે નર્મદા અને નર્મદા સિવાયના બાકીના પ્રોજેક્ટમાં પણ આપને ખબર છે કે 66% પાણી તો બહાર છે, આ બધા પાણીમાં પણ જો ડ્રીપ થાય તો ઇરિગેશન ફેસિલિટી લગભગ ગુજરાતના 1-1 ઇંચની સુધી જઈ શકે એવી સુવિધા, એટલું પાણી છે આપણી પાસે. તો શા માટે ગુજરાત સરકાર કાયદો વિધાનસભામાં નથી બનાવતી કે પાણી લેવું હોય તો તમારે ડ્રીપથી જ લેવું પડશે અને ડ્રીપની સુવિધા સરકાર આપશે, કઈ સબસિડી આપશે, કઈ લોન આપશે, પણ કુલ મળીને સરકાર ઇરિગેશન ફેસિલિટી ડબલ વધારે તો તરત જ ઉત્પાદન 3 ગણું થાય એમ છે, જમીન તો 50%માં છે નહીં. વાસુદેવભાઈ, તમારી વાત બિલકુલ દીવા જેવી સત્ય છે. રાજસ્થાન સરકારે કાયદો કર્યો કે નર્મદાનું પાણી તમારે જોઈતું હોય તો ફરજિયાત ડ્રીપ અથવા સ્પ્રિંકલર નાખો તો જ મળે, નહીં તો ના મળે. અને પરિણામે 1.5 મિલિયન એકર ફીટ એમના જે ભાગ આવ્યું એમાંથી 2.5 લાખ હેક્ટરને એ લોકો સિંચાઈ આપે છે. હવે જો રાજસ્થાનનો દાખલો આપણે અનુસરીએ તો આપણે તો હજુ 6-8 લાખ એક, એમાં પણ સાચા કે કેટલા આંકડા છે તે આપણે હજુ વિષય એ આપણે નથી એની ચર્ચા કરતા. પણ ગુજરાત 40 લાખ હેક્ટર કરતાં વધારે જમીનને સિંચાઈ આપી શકે અને ગુજરાતની કૃષિ અર્થવ્યવસ્થા એ એટલી મોટી બની જાય કે ઔદ્યોગિક અર્થવ્યવસ્થાની આપણે આજે જે આરતી ઉતારીએ છીએ એના કરતાં ગુજરાતની કૃષિ વ્યવસ્થા, કૃષિ ઉત્પાદનો અને ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીના કારણે જે આવક ઊભી થાય એની એટલી મોટો ઇમ્પેક્ટ હોય કે ગુજરાતની કદાચ માથાદીઠ આવક એ ઘણી આગળ નીકળી જાય. આપણે કોઈ દેશ સાથે સરખામણી નથી કરવી, કારણ કે આપણા ત્યાં તો તરત સરખામણી થઈ જાય છે કે ગુજરાતનો ખેડૂત અમેરિકાના બરાબર થઈ જાય, મુંબઈ શાંઘાઈ બની જાય. આપણે કશું નથી કરવું, આપણે ગુજરાતને ગુજરાત જ રહેવા દેવું છે. પણ મફત આપે ડ્રીપ ઇરિગેશન, હું મફત કહું છું, ફરજિયાત નાખવાની, મફત આપે સરકાર,
તો પણ એનો પેબેક પિરિયડ સરકારને 3 વર્ષમાં મળી જશે અને ઉપરથી કૃષિ ઉત્પાદનોના જે ભાવ મળશે અને એને કન્વર્ટ કરીને જે તમારો એડિશનલ વેલ્યુ એડેડ જે થાય એના કારણે જીએસટી મળશે. આ બંને વસ્તુ એટલી વધારે છે કે તમારા ગામડામાં અત્યંત સારી જીવન પદ્ધતિ કહી શકાય તે પ્રકારનું જીવન ઉપલબ્ધ બનશે અને ખેડૂતના ગામડા ગ્રામ્ય વિસ્તાર એ આપણા ત્યાં બહુ જોરદાર બળવું બજાર વ્યવસ્થા પણ બની શકશે એટલું બળ આ જે વાસુદેવભાઈએ વાત કહી તેમાં છે. કોણ કેમ નથી થતું? બીજો ઇસ્યુ એવો છે કે ગામડાના અત્યારે કેટલા યુવાનો બિચારા દીકરીઓ નથી મળતી સાહેબ, અને જો આ વ્યવસ્થા થાય ને તો એમને દીકરીઓ મળતી થાય. વાસુદેવભાઈ આપણે અત્યારે એમાં પ્રકરણમાં નથી પડતા, એના કારણો તો જુદા છે. ગામડામાં જો ઘરે 10 વીઘા જમીન હોય ને 4 ડોબા હોય 4 ભેંસ હોય તો દીકરી ત્યાં નથી પરણાવતા. સુરતમાં હાંચો ચલાવતો હોય તો એને પરણાવે છે કે દીકરી સુરત જશે ને પૂરી પકોડી ખાશે. એટલે એ આખો પાછો પ્રશ્ન જુદો છે. પણ ગામડામાં જીવન પદ્ધતિ સુધરે, ગામડામાં વધારે આવક થાય તો આપની વાત અંશત સાચી છે કે પછી આ કન્યાવાળું પણ. એમાં બીજો એક પ્રશ્ન, આપણા ત્યાં ઇમ્બેલેન્સ છે, જેન્ડર ઇમ્બેલેન્સ છે. આપણા ત્યાં 922 દીકરીઓ છે, 1000 દીકરા હોય, એટલે બધા ઘણા કારણો છે ને, અને એ બધા પાપો કરવા માટે આપણે જ જવાબદાર છીએ. મારે સાગરભાઈ એ પૂછવું છે કે આ લોન એમણે કહ્યું, હું વિચાર્યા કરું છું કે આ લોનની પરત ચૂકવણી 31 ઓગસ્ટ સુધી મોકૂફ રાખી, એટલે શું લાગે તમને? વ્યાજ એના ઉપર વ્યાજ રાખવાનું કે વ્યાજ નહીં લાગવાનું? નહીં, વ્યાજ તો લાગવાનું સાહેબ. કેટલા ટકા લાગે? 7%, અને ગુજરાતમાં 0% સરકાર કહે છે પાછળથી. એટલે હજી ઘણા ખેડૂતોને 2 વર્ષનું વ્યાજ એમના ખાતામાં જમા ના મળ્યું હોય એવા તો ખૂબ કેસો છે, અને ગયા વર્ષના તો ઘણા છે. પણ મેં આજે જ ખેડૂતોને અપીલ કરી છે મારા સોશિયલ મીડિયાના માધ્યમથી કે તમારી પાસે સગવડ થાય તો 31 ઓગસ્ટની રાહ ન જોતા વહેલા ભરી દેજો. એવું એટલા માટે મેં કહ્યું કે બેંક સરકારને ઓળખતી નથી. એ તો જેટલા મહિના થયા એટલાનું 7% લેખે વ્યાજ ગણીને ખેડૂત પાસે પૂરેપૂરું ભરાવે છે, અને જ્યારે સરકાર એને ચૂકવે બેંકને ત્યારે પાછું ખેડૂતના ખાતામાં જમા આપે છે. એટલે અત્યારે ગુજરાત સરકાર જો ખેડૂતોને બીજી કંઈ એણે સહાય નથી કરી, એક સહાય કરી શકે તો મારું એટલું જ સૂચન છે કે તમે આગોતરું બેંકને વ્યાજ આપી દો, જેથી કરીને ખેડૂતે 18 મહિનાનું વ્યાજ ભરવું ન પડે, એ 12 મહિનાના અથવા તો બિલકુલ મુદ્દલ ભરીને એમાંથી નીકળી શકે. બાકી ખાસા પૈસા, એટલે 3 લાખનું વ્યાજ હોય તો 18 મહિનાનું 3 લાખ રૂપિયાનું વ્યાજ ભરવામાં જ ખેડૂત તૂટી જશે. એની સાથે પાછા વીમાના પ્રીમિયમના પૈસા ભરવાના, બેંકનો ફાઇલ ચાર્જ ભરવાનો, સર્વેયરનો ચાર્જ ભરવાનો. આ સરવાળે બહુ મોંઘી રમત હતી સાહેબ અમારા માટે. બહુ બહુ સાચી વાત કહી આપે દર્શક મિત્રો. મૂળ વાત એ છે કે આ 6 મહિના વધી ગઈ મુદત, એટલે 6 મહિના દરમિયાન વ્યાજ સુવાનું નથી. આ બેંકો માટે સારો ધંધો છે, કારણ કે રિવર્સ રેપો રેટ છે એનાથી 1/2 છે. એટલે જો રિઝર્વ બેંકમાં પૈસા મૂકવા જાય તો 1/2 વ્યાજ મળે અત્યારે જે ખેડૂત પાસેથી લેવાનું છે, અને ખેડૂત પાસેથી લે તો બમણું મળે. એટલે આ ધંધો ખેડૂત માટેનો નથી લાગતો, આ તો બેંકો માટેનો ધંધો થશે. અને બેંકોની નફાકારકતામાં સરકારની રિકવરીની દ્રષ્ટિએ જરાય એફર્ટ કર્યા વગર સરકાર જમા કરાવી દે એટલે બેંકોના બેલેન્સ શીટ સુધરે. ખેડૂતને સરવાળે આજની તારીખમાં જ્યાં સુધી રાજ્ય સરકાર જો પૈસા આપી દે તો ખેડૂતને વાંધો નથી, પણ જો રાજ્ય સરકાર પૈસા ન આપે અને બેંકો રિઝર્વ બેંકને જવાબદાર છે, બેંકો રાજ્ય સરકાર માનતી નથી, તો બેંકો જે વ્યાજ લેશે એ આ 6 મહિનાનું વ્યાજ ખેડૂતને વધારાનું ભરવું પડશે, અને એ વ્યાજ એને મોંઘું પડે એ બાબતમાં કોઈ શંકા નથી. પણ આપણે આશા રાખીએ કે ગુજરાતની રાજ્ય સરકાર ખેડૂતો માટે હંમેશા સંવેદના રાખીને ચાલે છે, પ્રગતિશીલ રાજ્ય સરકાર છે. તો આગોતરું જેમ સાગરભાઈએ કહ્યું તેમ આ 6 મહિનાનું જે આ એમની જે લોન છે એના ઉપરનું વ્યાજ છે એ સરકાર ભરી દે બેંકોને, અથવા તો એ પ્રકારનો હુકમ કહે કે સરકાર ભરી આપશે એટલે બેંકોએ એમના પર કોઈ ભારણ નાખવું નહીં, તો જ ખેડૂતને ફાયદો થશે. એ નહીં થાય તો ખેડૂતને ફાયદો નહીં થાય. દર્શક મિત્રો, ઘણી બધી બીજી વાતો છે. ખેડૂત આપણને માત્ર અન્ન સુરક્ષા જ નથી આપતો,
50% કરતા વધારે રોજગારી ખેડૂત જો માતો છે તો તમને ગ્રામ્ય ક્ષેત્રમાંથી કૃષિ ક્ષેત્રમાંથી મળે છે. 50% કરતા વધારે બજાર એ ખેડૂત જો સાજો હોય, ગ્રામ્ય અર્થવ્યવસ્થા સાજી હોય, ગ્રામ્ય અર્થવ્યવસ્થા ધમધમતી હોય તો તમારા ત્યાં 50% કરતા વધારે બજાર, પછી સિમેન્ટ હોય કે મોટરસાઇકલ હોય કે કપડું હોય કે પછી સોફ્ટ ડ્રિંક્સ હોય. આજે તો ગામડામાં કોકના ઘરે તમે મહેમાન ગતિ જાઓ તો છોકરાને દોડાવીને બિસ્લેરીની બોટલ મંગાવે છે પહેલાં. એટલે ગામડું એક મોટું બજાર છે આપણા દેશનું, અને ત્યાં જો ખેડૂત એ વધારે કમાશે તો સમગ્રતયા 60% ભારતના પ્રશ્નો રોજગારીના અને બજાર વ્યવસ્થાપનના સારી રીતે ઉકલશે. એ સરકારોએ, રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે સમજવું જોઈએ. અને આ ખેડૂતના ભલા માટે નથી, આપણી અન્ન સુરક્ષા માટે છે, આપણી બજાર વ્યવસ્થાની સુરક્ષા માટે છે, આપણી રોજગારીની સુરક્ષા માટે છે. આ બધું ભેગું કરીને તમે જુઓ તો ખેડૂત ખેતી કરે છે એ GDPમાં ભલે 16% આપતો હોય, પણ એનું પ્રદાન આ દેશને તાજો માજો રાખવામાં ખૂબ મોટું છે. અને સૌથી મોટું પ્રદાન છે એનું અન્ન સુરક્ષા. જો અન્ન સુરક્ષા ના હોય અને અનાજ બહારથી આયાત કરવું પડતું હોય તો એના પગલે અનેક જાતના કાંડા આંબળવાના પ્રયોગો થશે. આપણે ચાડમાં જોયું છે, નાયગરમાં જોયું છે, ભૂખમરો શું વસ્તુ છે. આ ન થાય એ કરવાના ખેડૂતને આપણે જો પૈસા આપીએ તો મને લાગે છે કે ઇટ ઇઝ એન ઇન્સ્યોરન્સ અગેન્સ્ટ સેફ્ટી એન્ડ સિક્યોરિટી ઇન ધીસ કન્ટ્રી. આશા રાખીએ આપણે એ દિશામાં વિચારીએ, આવનાર સમયની સરકારો એ દિશામાં વિચારે, નીતિ આયોગ એ દિશામાં વિચારે. આપણે આજ પૂરતા બસ અહીંયા જ અટકીશું. વાસુદેવભાઈ, હેમંતભાઈ, સાગરભાઈ, આપ ત્રણેય વિદ્વાન મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આપના ખૂબ જ ઉપયોગી સૂચનોએ ચર્ચાને જીવંત બનાવી અને ખરેખર મજા આવી. ફરી એકવાર ધન્યવાદ. શુભરાત્રિ દર્શક મિત્રો.